ચાર આરોપીઓને ભૂજની સેશન્સ કોર્ટે જન્મટીપની સજા ફટકારી ધાક નિસાળતો ચુકાદો આપ્યો. ગત તારીખ 7/5/2015 ના રોજ ખાવડાના ઝહીરવાસ પાસે એક શખ્સની ઘાતકી રીતે હત્યા કરવાની ઘટના અન્વયે ભુજની સેશન્સ કોર્ટના જજ દ્વારા એક સાથે ચાર આરોપીઓને જન્મટીપની સજા ફટકારી ધાક વિસળતો ચુકાદો આપ્યો છે, તો અન્ય એક આરોપીને 3 વર્ષની કેદની પણ સજા ફટકારી હોવાનું જાણવા મળી રહ્યું છે. બનાવની વિગત મુજબ ગત તારીખ 7/5/2015 રોજ દિનારા ગામના બિલાલ સકુર સમા તેના પિતા સકુર અલી મહમદ સમા સાથે મોટરસાઇકલ પર જઈ રહ્યા હતા ત્યારે ઝહીરવાસ પાસે આરોપીઓએ અગાઉના ઝઘડાનું બંદૂક રાખીને મોટરસાઇકલ સાથે રિક્ષા ભટકાડી પાડી દઈ બંને પર તલવાર ધાર્યા કુહાડી છરી જેવા ઘાતક હથિયારો સાથે હુમલો કર્યો હતો. આ હુમલામાં સકુર અલી મહમદ સમાનું મોત નિપજ્યું હતું, જ્યારે બીજા 3 ભાઈઓને ઈજા થવા પામી હતી. આ સંદર્ભે તેમના દીકરા બિલાલે પોલીસમાં ફરિયાદ નોંધાવતા આરોપીઓ સામે 302, 324, 325, 143, 147, 148, 149, 149, 149, 120B, 504 વગેરે કલમ હેઠળ ફરિયાદ નોંધવામાં આવેલ, જે સંદર્ભે છેલ્લા 3 વર્ષથી ભુજની સેશન્સ કોર્ટમાં ટ્રાયલ ચાલુ હતી. આ ટ્રાયલ દરમિયાન સરકારી વકીલ દ્વારા કુલ 47 દસ્તાવેજી પુરાવા તેમજ 20 સાક્ષીઓ રજૂ કરવામાં આવ્યા હતા. બંને પક્ષના વકીલોની દલીલના આધારે ત્રીજા અધિક સેશન્સ જજ એમ પટેલ દ્વારા 163 પાનાનો લંબાણપૂર્વકનો ચુકાદો આપ્યો છે, જેમાં ચાર આરોપી અજીત ઇસ્માઇલ સમા, સદામ ઉર્ફે હુસેન અલાના સમા, વાહેદ ઇબ્રાહીમ સમા અને ઇબ્રાહીમ અલી મહમદ સમાને આઈપીસી 302 હેઠળ આજીવન કેદની સજા ફટકારી છે, જ્યારે હારૂન મહમદ સમાને આઈપીસી 324 હેઠળ 3 વર્ષની સખત કેદની સજા ફટકારી છે. આ કેસમાં મુખ્ય સરકારી વકીલ કલ્પેશ ગોસ્વામી અને મૂળ ફરિયાદી પક્ષપતિ એડવોકેટ હેમસિંહ ચૌધરી અને દીપક ઉકાણીએ ધારદાર દલીલો રજૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે લાંબા સમય બાદ ભુજ કોર્ટ દ્વારા એક સાથે 4 આરોપીઓને અપરાધી ઠેરવી આજીવન કેદની સજા ફટકારી છે. આરોપીઓના દંડની રકમમાંથી ભોગ બનનાર પરિવારને વળતર જિલ્લાના મુખ્ય સરકારી વકીલ કલ્પેશ ગોસ્વામીએ મૃતક અને હુમલાનો ભોગ બનનારા લોકો નબળી આર્થિક સ્થિતિને ધ્યાને લઈને તેમને આર્થિક વળતર આપવા માટે અદાલતમાં અરજ કરી હતી, જેને કોર્ટે ગ્રાહ્ય રાખીને દોષી ઠરેલા તમામ અપરાધીઓને ₹25,000 દંડ ફટકારી મૃતકના પરિવારને ₹1,25,000 વળતર આપવા તેમજ હુમલામાં ઘાયલ થયેલા બિલાલ સકુર, ગની સકુર, અલાના અબ્દુલ્લા સમાને ₹5,500 વળતર ચૂકવી આપવાનો પણ કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે.